હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 20મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. અને લાસ્ટ સન્ડે છે જીપીએસસી નો ચીફ ઓફિસરનો પેપર હતો, તો એમાં આપણા કરંટ અફેરમાંથી કેટલા ક્વેશ્ચન પૂછાયેલા એનો પ્રૂફ સાથેના સ્ક્રીનશોટ છે મેં તમને ટેલિગ્રામ ચેનલમાં મૂકેલા છે. અને બાકી આપણી વેબસાઇટ અને એપ્લિકેશન છે એ બંનેમાં પણ છે તમને આ બધી માહિતી મળી જશે કે કેટલા કેટલા પ્રશ્નો પૂછાયેલા અને કઈ મેગેઝિનમાંથી પૂછાયેલા. બરાબર, તો તમે જોઈ શકો છો કેટલું પૂછાયેલું છે અને થોડુંક અહીંયા તમને વિડીયોમાં પણ બતાવી દઉં છું કેટલા ક્વેશ્ચન પૂછાયેલા છે. બરાબર, આ બધા તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. બરાબર, તો એક તો પીએમ ડીવાય યોજના વિશે પૂછાયેલો હતો, પછી પીએલએફએસ વિશે પૂછાયેલો હતો એક ક્વેશ્ચન. બરાબર, આ ઉપરાંત અગ્નિ મિસાઇલ વિશે પણ પ્રશ્ન પૂછાયેલો હતો. ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના જે પ્રેસિડેન્ટ છે એના વિશે પૂછાયેલો હતો, જક્ષય શાહ છે. બરાબર, તો એ આપણે ક્વિક ન્યૂઝની અંદર કવર કરેલો હતો. તો ક્વિક ન્યૂઝમાંથી પણ ડાયરેક્ટલી ઘણા ક્વેશ્ચન બેઠા પૂછાઈ ગયા છે. બરાબર, ત્યાર પછી LVM3, બરાબર, ઇસરોનું જે નવું રોકેટ લોન્ચ વ્હીકલ છે. બરાબર, એકચ્યુઅલમાં GSLV MK3 છે એનું રીનેમ કરી દેવાયું છે LVM3 કરીને. બરાબર, તો એને કેટલા સેટેલાઇટ લોન્ચ કરી, એક ક્વેશ્ચન એવો હતો કે 36 સેટેલાઇટ લોન્ચ કરેલા હતા. બરાબર, આ ઉપરાંત ફીફા છે એનું જે મેસ્કોટ છે તજુની, એનું લોન્ચિંગ કોણે કરેલું એવું પૂછેલું હતું. તો ઓસ્ટ્રેલિયા ન્યુઝીલેન્ડે કરેલું હતું. આ બધા ક્વેશ્ચન છે પૂછાઈ ગયા છે અને કઈ કઈ મેગેઝિનમાંથી હતા એ તમે અહીંયા જોઈ શકો છો. નીચે તમને બધી માહિતી આપેલી છે કે કઈ મેગેઝિનમાંથી કયો ક્વેશ્ચન હતો. ડાયરેક્ટલી મેં સ્ક્રીનશોટ જ લીધા છે. બરાબર, તો જેટલા ફાઇન્ડ કરી શક્યો છું તમારા માટે એ બધા મેં તમને લીધેલા છે. બરાબર, પછી એક હીટ અભ્યાસ વિશે ક્વેશ્ચન હતો, હીટનું પૂરું નામ પૂછ્યું હતું લગભગ, તો એ ટાઈપનો ક્વેશ્ચન હતો. પછી ઓનેસ્ટી શોપ વિશે મેં તમને કીધું હતું કે આ ક્વેશ્ચન પૂછાશે. તો કેરળની 15 શાળાઓમાંથી આ ઓનેસ્ટી શોપ શરૂ કરવામાં આવેલી હતી. એર્નાકુલમ જિલ્લો પણ મેં તમને ત્યારે કીધેલો હતો. ક્વિક ન્યૂઝનો ક્વેશ્ચન હતો એ પણ. બરાબર, પછી પાકિસ્તાન વિશે ક્વેશ્ચન આવેલો હતો, FATF ની ગ્રે લિસ્ટમાંથી કોને મુક્ત કરેલું. બરાબર, આ ઉપરાંત મેં તમને એ પણ કીધું હતું પાકિસ્તાન સિવાય કયા કયા દેશને આમાંથી મુક્ત કરેલા. બરાબર, તો આ બધી માહિતી છે. બરાબર, આપણે એ વખતે કવર કરેલી હતી. જસ્ટ અહીંયા હું બહુ ડિટેલમાં નહીં જાઉં. બરાબર, તમારા માટે સ્ક્રીનશોટ તમારે વાંચવા હોય તો આપણી એપ્લિકેશન છે, નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે. બરાબર, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી લો અથવા આપણી વેબસાઇટ ડાયરેક્ટલી વિઝિટ કરો stareducation.net.in. બરાબર, તમે આ વેબસાઇટ ઉપરથી પણ તમે એક્સેસ કરી શકશો અથવા એપ્લિકેશનમાં જઈને પણ એક્સેસ કરી શકશો. બરાબર, ડાયરેક્ટલી હોમ પેજની અંદર તમને ઓપ્શન જોવા મળશે જે જીપીએસસી ડીવાયએસઓની એક્ઝામ છે એમાં કેટલું પૂછાઈ ગયું. બરાબર, અને આ જીપ ઓફિસરમાં કેટલું પૂછાણું એ બધું મેં પ્રૂફ સાથે મૂકેલું છે. લેટેસ્ટ હમણાં જે એક્ઝામ લેવાય એ બધાનું એમાં ત્યાં બરોબર જ રાખેલું છે હોમ પેજ ઉપર. બરાબર, તો તમે ત્યાંથી ડાયરેક્ટલી જોઈ શકો છો કેવું પૂછાય છે. બરાબર, અને હવે તમારે મારો જો કરંટ અફેરનો કોર્સ પરચેસ કરવો હોય તો છેલ્લા ગણતરીના 5 દિવસો છે. બરાબર, 399 હજી મેં દિવાળીવાળી સ્કીમ શરૂ રાખી છે તમારા માટે. બરાબર, તો 25 ડિસેમ્બર સુધી, જ્યાં સુધી ક્રિસમસ આવે છે ત્યાં સુધી હું આજે આ સ્કીમ છે કન્ટિન્યુ રાખું છું દિવાળીવાળી 399 હવે 25 ડિસેમ્બર પછી મારા કોર્સની પ્રાઇસ થઈ જશે 799 રૂપીસ. બરાબર, તો દિવાળી પછી જ વધારવાનો હતો પરંતુ તમારા માટે હજી 399 રૂપીસ કન્ટિન્યુ રાખ્યા હતા, પણ હવે 25 ડિસેમ્બર લાસ્ટ ડેટ છે. 25 ડિસેમ્બર પછી હવે મારા કોર્સની પ્રાઇસ છે 799. બરાબર, અને વેલિડિટી 1 વર્ષની રહેશે. ઓકે, જૂના નવા બધા કરંટ અફેર એક્સેસ કરી શકશો. 2021ના પણ તમે કરંટ અફેર એમાં એક્સેસ કરી શકશો અને 21ના કરંટ અફેરમાંથી પણ થોડા ઘણા 2-4 ક્વેશ્ચન હતા. બરાબર, પરંતુ હું એને અહીંયા કાઉન્ટ નથી કરતો. શું કામ? કેમ કે કોઈ મારા ખ્યાલથી કોઈ એવો મારો સ્ટુડન્ટ નહીં હોય કે એને 2021ના કરંટ અફેર રીડ કર્યા હોય. કોર્સ પરચેસ કર્યો હોય તો પણ 21ના કોઈ રીડ નહીં કરે. બરાબર, તો ધેટ્સ વાય છે હું એને આમાં કાઉન્ટ નથી કરતો 21ના કરંટ અફેરને, કેમ કે 2-4 પ્રશ્નો એવા હતા કે જે 21ના કરંટ અફેરમાંથી પણ પૂછ્યા હતા. ઓકે, પણ એને અહીંયા આપણે કાઉન્ટ નથી કરતા. જેમ કે અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ છે તો એ લગભગ બહુ પહેલા લોન્ચ થઈ ગયો હતો. બરાબર, US-01. બરાબર, તો એના માટે છે એક ક્વેશ્ચન એવો હતો જે હમણાં થોડા કારણોથી કદાચ ન્યૂઝમાં હોય તો એના કારણે લઈ લીધું હોય, પણ મેઇનલી એની માહિતી આપણે 21માં કવર કરી હોય, પછી થોડા ઘણા બાબતોના કારણે ન્યૂઝમાં આવતો હોય તો એ આપણે થોડી ઘણી ચર્ચા ના થઈ હોય. બરાબર, તો આવા બધા ક્વેશ્ચન પણ હતા. બરાબર, આ બધું તમે જોઈ શકો છો. ઓકે, વિન્ડ એનર્જી વિશે વિન્ડરજી સમિટ થઈ હતી એક, તો એ ચેન્નઈમાં થઈ હતી. બરાબર, પછી મિશન સ્કૂલ ઓફ એક્સિલન્સ એના માટે કોણ આપણને પૂરું પાડવાનું છે, વર્લ્ડ બેંક પૂરું પાડવાનું છે, એ બધું આપણે ઓલરેડી કવર કરેલા જ છે બધા પોઈન્ટ. ઓકે, આ બધા ક્વેશ્ચન પૂછાયેલા છે.
ઓકે, જેટલા ફાઇન્ડ કરી શકે તમારા માટે, બરાબર, એ બધા જ તમને અહીંયા પ્રૂફ સાથે બતાવું છું. ઓકે, બાકી નીતિ આયોગ વિશે તો આપણે અવારનવાર વાત કરતા જ હોઈએ છીએ. તો મારા ખ્યાલથી તો તમને મગજમાં સેટ થઈ ગયું હોય મારા જે રેગ્યુલર સ્ટુડન્ટ હશે એને, કે ભાઈ નીતિ આયોગના અધ્યક્ષ કોણ હોય, ઉપાધ્યક્ષ કોણ છે, બરાબર. તો આ બધું યાદ રાખવાનું છે, બરાબર. અમિતાભ કાંતે રાજીનામું આપી દીધું એ પછી હવે જે સીઓ કોણ બન્યું છે નવા, પરમેશ્વરન અય્યર, એમને પણ યાદ રાખી લેવાના છે, બરાબર. બાકી ઉપાધ્યક્ષ સુમન બેરી છે, એમની પહેલા રાજીવ કુમાર હતા. અધ્યક્ષ તો હંમેશા વડાપ્રધાન જ હોય, બરાબર. આ બધી માહિતી યાદ રાખવાનું છે. સ્થાપના 1 જાન્યુઆરી 2015 રોજ. ચલો હવે શરૂ કરી દઈએ આજના 20મી ડિસેમ્બરના કરંટ અફેર, બરાબર. તો સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ ફિફા વર્લ્ડ કપ 2022 સમાપન થઈ ગયું, બરાબર, અને આનું ટાઇટલ કોણે જીતેલું છે? તો ફિફા વર્લ્ડ કપનું ટાઇટલ છે આર્જેન્ટિનાએ જીતેલું છે. તો ઓપ્શન બી અહીંયા આપણો આન્સર થશે. ફાઇનલમાં કોને હરાવેલું એવું પૂછે તો ફ્રાન્સને ફાઇનલમાં હરાવેલું. તો કદાચ એવો ક્વેશ્ચન પૂછે તો આન્સર થશે ફ્રાન્સ. ઓકે, તો આર્જેન્ટિના છે એને ફ્રાન્સને હરાવીને ફિફા વર્લ્ડ કપનું ટાઇટલ જીતી લીધું છે. ફિફાનું પૂરું નામ થાય ફેડરેશન ઇન્ટરનેશનલ ડી ફૂટબોલ એસોસિએશન, એનું પૂરું નામ છે, બરાબર. હવે અત્યાર સુધીમાં આર્જેન્ટિનાએ કેટલામી વખત આ ટાઇટલ જીત્યું છે? તો અત્યાર સુધીમાં આર્જેન્ટિના છે એને 3જી વખત આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું છે ફિફાનું, બરાબર. બાકી ફિફાની અંદર છે આ ટુર્નામેન્ટની અંદર પછી લાસ્ટમાં એવોર્ડ ડિક્લેર કરવામાં આવે પૂરું થાય પછી, તેમાં કયા કયા એવોર્ડ કોને મળેલા એ યાદ રાખી લઈએ. એક તો ગોલ્ડન બૂટ એવોર્ડ છે, બરાબર, એ કાયલિન એમ્બાપ્પેને મળેલો છે, એ ફ્રાન્સના છે, બરાબર. પછી ગોલ્ડન ગ્લોવ એવોર્ડ આમાં કોને મળેલો? તો એમિલિયાનો માર્ટિનેઝને આ એવોર્ડ મળેલો, એ આર્જેન્ટિનાના છે, ગોલ્ડન ગ્લોવ્સ એવોર્ડ. પછી ગોલ્ડન બોલ એવોર્ડ છે, બરાબર, એટલે કે ટુર્નામેન્ટનો પરફોર્મન્સ, બરાબર, પરફોર્મર ઓફ ધ ટુર્નામેન્ટ, એ એવોર્ડ કોને મળેલો છે? ગોલ્ડન બોલ એવોર્ડ, એ લિયોનેલ મેસીને મળેલો છે, એ પણ આર્જેન્ટિનાના ખેલાડી છે, બરાબર. પછી યુવા ખેલાડી, બરાબર, યુથ પ્લેયરનો એવોર્ડ મળેલો છે એન્ઝો ફર્નાન્ડીસને, એ પણ આર્જેન્ટિનાના ખેલાડી છે. અને ફિફા ફેર પ્લે એવોર્ડ છે એ ઇંગ્લેન્ડને મળેલો છે, બરાબર. આ બધા એવોર્ડ પણ આમાં સાથે સાથે યાદ રાખશું, એકાદો કદાચ એવોર્ડ પણ આમાં પૂછી લે. બીજું તમને એવું પૂછે કે આ ફિફા 2022 માટેનો મેસ્કોટ શું હતો, બરાબર. તો ફિફા 2022 માટેનો જે મેસ્કોટ છે, બરાબર, એનું નામ હતું લાયેબ, છે લાયેબ. મેસ્કોટનું નામ છે લાયેબ, લાયેબ અથવા તો લાઈબ, બરાબર. જે તમે રેડ કરો આ છે લાયેબ, બરાબર. તો એ પણ યાદ રાખવાનું છે, મેસ્કોટનું નામ પણ યાદ રાખી લેજો, કદાચ મેસ્કોટ પણ પૂછી લે. આંતરરાષ્ટ્રીય માનવ એકતા દિવસની ઉજવણી હાલમાં ક્યારે કરવામાં આવેલી? તો આ 20 ડિસેમ્બરે ઉજવાયેલો. ઓપ્શન ડી અહીંયા આપણો આન્સર થશે. હાલમાં જ આંતરરાષ્ટ્રીય માનવ એકતા દિવસ અથવા તો ઇન્ટરનેશનલ હ્યુમન સોલિડરિટી ડે, બરાબર. તો આ બંને માંથી ગમે નામ આપે તમને, ઇંગ્લિશમાં પણ આપે શકે અથવા તો ગુજરાતીમાં પણ આપે. તો આની ઉજવણી છે, બરાબર, 20 ડિસેમ્બરના રોજ કરવામાં આવેલી હતી, બરાબર. અને સૌથી પહેલી વખત આ દિવસ 2005માં ઉજવાયેલો છે. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આ દિવસ ઉજવવામાં આવે છે. બાકી એક આવો જ એક દિવસ છે, એની યારે કન્ફ્યુઝન ન થઈ જાય. આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર દિવસ કદાચ એવું પૂછે તો એનો આન્સર આવે 10 ડિસેમ્બર. માનવ એકતા દિવસ અથવા તો હ્યુમન સોલિડરિટી ડે પૂછે તો એ 20 ડિસેમ્બર, અને માનવ અધિકાર દિવસ પૂછે, આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર દિવસ, બરાબર, તો 10 ડિસેમ્બર. હાલમાં જ કઈ અંતરિક્ષ એજન્સી દ્વારા સ્વોટ નામનો એક સેટેલાઇટ લોન્ચ કરવામાં આવેલો છે? પ્રશ્ન 100% કદાચ પૂછાઈ શકે પરીક્ષાની અંદર. સ્વોટ નામનો સેટેલાઇટ કોણે લોન્ચ કર્યો? યાદ રાખજો, નાસાએ આ સેટેલાઇટ લોન્ચ કર્યો છે. આન્સર આવશે નાસા. સ્વોટનું પૂરું નામ પણ પૂછે કદાચ તમને, તો સરફેસ વોટર એન્ડ ઓશિન ટોપોગ્રાફી, આ એનું પૂરું નામ છે, સરફેસ વોટર એન્ડ ઓશિન ટોપોગ્રાફી, બરાબર, આ એનું પૂરું નામ છે. તો ક્યાંથી લોન્ચ કર્યું? ઉત્તરી કેલિફોર્નિયામાંથી સ્પેસએક્સનું ફાલ્કન 9 રોકેટ છે, બરાબર, એની મદદથી આ સેટેલાઇટ લોન્ચ કરવામાં આવ્યું, જેનું નામ છે સ્વોટ. એનું પૂરું નામ સરફેસ વોટર એન્ડ ઓશિન ટોપોગ્રાફી, બરાબર. તો શું આ સેટેલાઇટ શું કરશે? ઘણા ક્વેશ્ચન આવા પણ આવે છે પરીક્ષાની અંદર. સેટેલાઇટ છે, બરાબર, અવકાશમાંથી પૃથ્વીમાં તાજા પ્રાણી એટલે કે ફ્રેશ વોટર છે, બરાબર, એની વ્યવસ્થાનું વૈશ્વિક સર્વેક્ષણ કરશે, બરાબર. સૌથી પહેલો ગ્લોબલ સર્વે કરશે ફ્રેશ વોટરનો, બરાબર, અવકાશમાંથી. સેટેલાઇટ આ કામ કરવાનું છે, બરાબર. તો પ્રશ્ન એવો પણ આવે છે ઘણી વખત, સેટેલાઇટ નો યુઝ શું છે? ઓકે, તો એ માટે યાદ રાખીશું, પૂરું નામ યાદ રાખીશું, કોને બનાવેલો એ યાદ રાખીશું, અને ક્યાંથી લોન્ચ કર્યો, કોની મદદથી લોન્ચ કર્યો એ યાદ રાખીશું. સ્પેસએક્સ ફાલ્કન 9 રોકેટ. ઓકે, બાકી અદ્યતન રડાર ઉપગ્રહ છે, રડાર સેટેલાઇટ છે, મહાસાગરોની ઊંડી સમજ એટલે કે મીન્સ કે ડેપ્થમાં જઈ મહાસાગરોની માહિતી આપશે, બરાબર. અને જે ક્લાઇમેટ ચેન્જ કઈ રીતે થાય છે
બરાબર, મહાસાગરોને એની પણ માહિતી આપશે. બાકી નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જઈએ. હાલમાં ભારતના કયા મંત્રાલય દ્વારા 5 વર્ષના સમયગાળા માટે દિશા યોજના શરૂ કરવામાં આવી છે? તો 5 વર્ષના સમયગાળા માટે દિશા યોજનાની શરૂઆત કરવામાં આવી છે અને આ ભારતનું કાયદા અને ન્યાય મંત્રાલય શરૂ કરશે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ કાયદા અને ન્યાય મંત્રાલય દ્વારા દિશા યોજના છે એને શરૂ કરવામાં આવેલી છે. કયા સમયગાળા દરમિયાન? તો કે 2021 થી લઈને 2026 સુધી. બરાબર, તો 5 વર્ષના સમયગાળા માટે જે દિશા યોજના છે કેન્દ્ર જે આપણું ભારતનું કાયદા અને ન્યાય મંત્રાલય છે એના દ્વારા શરૂ કરવામાં આવેલી છે. દિશાનું પૂરું નામ પૂછી શકે, ડિઝાઇનિંગ ઇનોવેટિવ સોલ્યુશન ફોર હોલિસ્ટિક એક્સેસ ટુ જસ્ટિસ. બરાબર, આ દિશાનું પૂરું નામ છે. દિશાનું પૂરું નામ પણ આપણે યાદ રાખીશું. ઓકે, બાકી આનો ઉદ્દેશ શું છે દિશા યોજનાનો? તો આનો ઉદ્દેશ છે ભારતના બંધારણની કલમ નંબર 39A, 14 અને 21 હેઠળ છે ભારતના લોકો છે એને ન્યાયથી સુરક્ષિત રાખવાનો છે આ યોજનાનો મુખ્ય હેતુ. 29A હેઠળ છે મફત અને કાનૂની સહાય મળે છે. બરાબર, એ અનુચ્છેદ તો બંધારણમાં બધાને ખબર હોવી જ જોઈએ. બરાબર, મફત કાનૂની સહાય માટેનો અનુચ્છેદ 29A. બરાબર, આના 3 ઘટકો છે. 3 ઘટકો કયા કયા છે? વિસ્તૃતમાં વાંચવું હોય તો તમે વાંચી શકો છો. ખાલી 3 ઘટકોના નામ કહી દઉં છું. બરાબર, તમને બહુ એટલું બધું કદાચ ડિટેલમાં ન આવે પણ છતાંય માહિતી આપેલી છે, તમારે રીડ કરવી તો કરી શકો છો. ટેલી લો અપરિચિત સુધી પહોંચવું. બરાબર, પછી બીજો છે એનું નામ છે ન્યાયબંધુ કાર્યક્રમ. ત્રીજું છે એનું નામ છે કાનૂની જાગૃતિ કાર્યક્રમ. તો એના 3 મુખ્ય ઘટકો છે દિશા એપના. બરાબર, દિશા યોજનાના. બરાબર, નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જઈએ. હાલમાં જ અમેરિકાની નેશનલ ફાઇનાન્સ ફાઉન્ડેશન દ્વારા જાહેર કરવામાં આવેલ એક રિપોર્ટ પ્રમાણે પબ્લિકેશન ઓફ ધ સાયન્ટિફિક પેપર્સ એમાં ભારત કેટલામાં સ્થાન ઉપર છે? પબ્લિકેશન ઓફ ધ સાયન્ટિફિક પેપર્સ જે પેટન્ટ ફાઇલ કરવામાં આવે છે વૈજ્ઞાનિકો દ્વારા, એમાં ભારત કેટલામાં સ્થાન ઉપર છે? 3જા સ્થાન ઉપર છે વિશ્વમાં. બરાબર, ઓપ્શન સી આપણો આન્સર થશે. તો અમેરિકાની નેશનલ સાયન્સ ફાઉન્ડેશન આ રિપોર્ટ પ્રકાશિત કર્યો છે અને આ રિપોર્ટમાં સૌથી વધુ પેટન્ટ છે કયા દેશના વૈજ્ઞાનિકો ફાઇલ કરી છે? તો કે ચીનના વૈજ્ઞાનિકોએ ફાઇલ કરી છે. બરાબર, અને બીજા ક્રમ ઉપર આમાં અમેરિકા છે, ત્રીજા ક્રમ ઉપર આપણા ભારતને સ્થાન મળેલું છે. બાકી અગાઉ છે ભારત 7મા સ્થાને હતું અને તમે 2010 થી અત્યાર સુધીની અંદર કમ્પેરિઝન કરો તો 2010માં માત્ર છે બરાબર કેટલા થયા હતા પેટન્ટ ફાઇલ કરવામાં આવેલા હતા ભારત દ્વારા? તો કે 60,555. અને એની કમ્પેરમાં અત્યારે તમે જો તો 1,49,213 પેટન્ટ ફાઇલ કરવામાં આવેલા છે 2020ના ડેટા પ્રમાણે. બરાબર, તો 2010ની કમ્પેરમાં અત્યારે ડબલથી પણ વધારે, છેલ્લા 10 વર્ષની અંદર આપણે ડબલથી પણ વધારે પેટન્ટ ફાઇલ કર્યા છે અત્યાર સુધી. બરાબર, નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જઈએ. હાલમાં જ મહિલા FIH નેશન્સ કપનું ટાઇટલ હાલમાં કોણે જીતેલું છે? તો આ ટુર્નામેન્ટનું ટાઇટલ છે આપણા ભારતે જીતેલું છે. તો ઓપ્શન સી અહીંયા આપણો આન્સર થશે. હાલમાં જ મહિલા FIH નેશન્સ કપનું ટાઇટલ છે બરાબર ભારતે જીતેલું છે. આયોજન ક્યાંથી તો એવું પૂછી લે કદાચ, તો આયોજન સ્પેનમાં થયેલું હતું અને આમાં વિજેતા પણ કોણ બનેલું? આપણો દેશ ભારત બનેલો. અને ફાઇનલમાં હરાવેલું કોણ એવું પૂછે તો પણ સ્પેન. બરાબર, આયોજન ક્યાં થયું એવું પૂછે તો પણ સ્પેન. બરાબર, અને વિજેતા ભારત છે અને ભારતે કોને હરાવેલું એવું પૂછે તો સ્પેન. બરાબર, એટલું ખાસ યાદ રાખીશું. બાકી ભારતીય મહિલા હોકી ટીમના કેપ્ટન પૂછે તો એ સવિતા પુનિયા છે. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન આવી જઈએ. ગ્લોબલ માઇનોરિટી ઇન્ડેક્સ એમાં કયો દેશ ટોચના સ્થાને છે, એટલે કે પહેલા સ્થાને છે? તો આ રિપોર્ટ છે બરાબર એ પબ્લિશ કર્યો છે સેન્ટર ફોર પોલિસી એનાલિસિસ. બરાબર, એમના દ્વારા રિપોર્ટ બહાર પાડવામાં આવેલો છે. બરાબર, પટનાની એક રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે. ઓકે, તો આ રિપોર્ટ આખા ભારતમાં જ આપણા ભારતની અંદર જ બનાવવામાં આવેલો છે અને આની અંદર છે માઇનોરિટી ઇન્ડેક્સમાં પહેલા સ્થાન ઉપર આપણો દેશ ભારત છે. તો ઓપ્શન સી આપણો આન્સર હશે. બરાબર, તો ગ્લોબલ માઇનોરિટી ઇન્ડેક્સ એમાં ભારત પહેલા સ્થાને છે. બીજા સ્થાન ઉપર સાઉથ કોરિયા, ત્રીજા સ્થાન ઉપર જાપાન, ચોથા સ્થાન ઉપર પનામા અને 5મા સ્થાન ઉપર અમેરિકા રહેલું છે. બરાબર, બાકી આ જે રિપોર્ટ છે પટનાની એક રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે તૈયાર કર્યો છે સેન્ટર ફોર પોલિસી એનાલિસિસ, એમના દ્વારા CPA દ્વારા રિપોર્ટ તૈયાર કરવામાં આવેલો છે. રિપોર્ટમાં સૌથી ખરાબ સ્થાન કોનું છે એવું પણ પૂછે તો માલદીવ સૌથી ખરાબ સ્થાન ઉપર છે. સૌથી લાસ્ટમાં માલદીવ છે. એના પછી થોડુંક ઉપર આવીએ તો અફઘાનિસ્તાન છે, સોમાલિયા છે, આ બધા દેશો છે. બાકી સૌથી વધુ માઇનોરિટી વસ્તી કયા ધર્મની છે એવું પૂછે બરાબર, તો એ મુસ્લિમ ધર્મની છે. બરાબર, અને સૌથી ઓછી પૂછે તો એ પારસીની છે. બરાબર, તો આ 2011ના ડેટા પ્રમાણે છે. બરાબર, બાકી
ભારતની અંદર છે બરાબર એક રાષ્ટ્રીય આયોગની સ્થાપના કરવામાં આવેલી છે લઘુમતી માટે 2000 નહીં પણ 1993 ઓકે તો લઘુમતી સમુદાયો માટે રાષ્ટ્રીય આયોગ અધિનિયમ 1992 અંતર્ગત છે આ રાષ્ટ્રીય આયોગ સ્થાપવામાં આવેલો છે લઘુમતી માટે બરાબર અને એના અંતર્ગત છે આ બધા ધર્મો છે બરાબર મુસ્લિમ છે ખ્રિસ્તી છે શીખ છે બૌદ્ધ પારસી આ બધાને લઘુમતીનો દરજ્જો આપેલો છે અને જૈન છે જૈન પહેલા લઘુમતીમાં નહોતું 2014ની અંદર છે બરાબર જૈન ધર્મને પણ લઘુમતીનો દરજ્જો આપવામાં આવ્યો તો આટલું આમાંથી યાદ રાખવાનું ક્વિક ન્યૂઝ ઉપર આવી જાય સૌથી પહેલો ક્વેશ્ચન ક્વિક ન્યૂઝમાં તમે જોયું હશે ક્વિક ન્યૂઝમાંથી પણ ઘણા ક્વેશ્ચન બેઠા પૂછાય હતા તો આને પણ ઇગ્નોર ના કરવા બરાબર ચલો સૌથી પહેલો ક્વેશ્ચન છે ભારતીય મૂળના લિયો વરાડકર બરાબર એ કયા દેશના નવા પ્રધાનમંત્રી બન્યા છે તો લિયો વરાડકર છે બરાબર હાલમાં આયર્લેન્ડના નવા પ્રધાનમંત્રી બન્યા છે આન્સર આવશે આયર્લેન્ડ બરાબર નેક્સ્ટ ક્વેશ્ચન છે જીએસટી કાઉન્સિલ એની 48મી બેઠકનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું 48મી બેઠકનું આયોજન થયું નવી દિલ્હી ખાતે તો આન્સર આવશે નવી દિલ્હી હાલમાં ભારતે નીચેનામાંથી કયા દેશને $100 મિલિયન થી પણ વધુની સહાય આપી છે તો $100 મિલિયન થી પણ વધુની સહાય આપી છે માલદીવ્સને બરાબર આન્સર આવશે માલદીવ્સ હાલમાં ભારતે નાગપુર મુંબઈ સુપર કમ્યુનિકેશન એક્સપ્રેસવે છે એના પર ઇન્ટેલિજન્સ ટ્રાન્સપોર્ટ સિસ્ટમ સ્થાપિત કરવા માટે છે કયા દેશ સાથે કરાર કરે છે તો નાગપુર મુંબઈ હાઈવે છે બરાબર એના પર ઇન્ટેલિજન્સ ટ્રાન્સપોર્ટ સિસ્ટમ ગોઠવવાની છે એ માટે આપણે સાઉથ કોરિયા સાથે કરાર કર્યા છે નેટો વેનેટર પોલિડોન્ટસ છે હાલમાં સમાચારોમાં છે આ શેની એક પ્રજાતિ છે તો આ એક ડાયનાસોરની પ્રજાતિ છે હાલમાં ન્યૂઝમાં રહેલી છે નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જઈએ હાલમાં જ છે ઇક્વિલિબ્રિયમ લુનાર અર્થ પોઈન્ટ 6U સ્પેસક્રાફ્ટ આ હાલમાં જ સમાચારોમાં છે આ કઈ સંસ્થાની એક પહેલ છે આ જાપાનની અંતરિક્ષ એજન્સીની એક પહેલ છે એનું નામ છે જાક્સા ઓકે અને આ નાસાના આર્ટિમિસ મિશન છે આર્ટિમસ 1 મિશન એનો એક ભાગ પણ છે તો એ પણ યાદ રાખીશું આર્ટિમસ 1 મિશનનો એક ભાગ પણ છે બરાબર હાલમાં કઈ કંપનીએ લગભગ 1200 કરોડમાં પુડુચેરીના કરાઈકલ પોર્ટ છે એની બેડ જીતી છે તો કરાઈકલ પોર્ટ છે પુડુચેરીમાં આવેલો છે ક્વેશ્ચન એવો પણ પૂછે કે કરાઈકલ પોર્ટ છે બરાબર એ ક્યાં આવેલો છે તો પુડુચેરીની અંદર આવેલો છે અને 1200 કરોડ રૂપિયામાં છે અદાણી પોર્ટે આને લઈ લીધો છે હાલમાં જોવા મળેલી મુખ્યમંત્રી ડિજિટલ સેવા યોજના આ કયા રાજ્ય દ્વારા શરૂ કરવામાં આવી છે રાજસ્થાનની સરકારે આ યોજનાને શરૂ કરી છે આન્સર આવશે રાજસ્થાન નીચેનામાંથી કઈ કંપની દ્વારા છે ધારવી રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ છે એની બીડ જીતવામાં આવી છે તો આ પણ અદાણી ગ્રુપે જીતી લીધી છે તો આન્સર આવશે અદાણી હાલમાં નીચેનામાંથી કયા રાજ્ય એ વાયુ પ્રદૂષણ સામે લડવા માટે 10 મુદ્દાનો ગ્રેડેડ રિસ્પોન્સ એક્શન પ્લાન છે જાહેર કર્યો છે તો ગ્રેડેડ રિસ્પોન્સ એક્શન પ્લાન છે બરાબર આ પશ્ચિમ બંગાળ દ્વારા શરૂ કરવામાં આવ્યો છે અને શા માટે તો કે વાયુ પ્રદૂષણ સામે લડવા માટે નેક્સ્ટ ક્વેશ્ચન હાલમાં જ નીચેનામાંથી કયા રાજ્યની વિધાનસભા છે એમણે રાજ્ય સેવામાં નિવાસી મહિલાઓ છે એને 30% હોરિઝોન્ટલ રિઝર્વેશન આપવા માટેની જોગવાઈ કરતું એક બિલ પસાર કરેલું છે ઉત્તરાખંડ રાજ્યની સરકારે આ પ્રકારનું બિલ પસાર કર્યું છે આન્સર આવશે ઉત્તરાખંડ હાલમાં નીચેનામાંથી કઈ સંસ્થાએ ઓસ્ટ્રેલિયા ઇન્ડિયા સેન્ટર ફોર એનર્જી શરૂ કરવા માટે ઓસ્ટ્રેલિયન યુનિવર્સિટી સાથે ભાગીદારી કરી છે તો ઓસ્ટ્રેલિયા ઇન્ડિયા સેન્ટર ફોર એનર્જી બરાબર એના માટે ઓસ્ટ્રેલિયા યુનિવર્સિટી સાથે ભાગીદારી કરી છે આઈઆઈટી મદ્રાસે આન્સર આવશે આઈઆઈટી મદ્રાસ અને નેશનલ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી એવોર્ડ છે એ પણ આઈઆઈટી મદ્રાસને મળેલો હતો જેમાંથી જે ચીફ ઓફિસરની એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાઈ ગયો હતો નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ હાલમાં જ કયા રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશ છે બરાબર એના એક ગામ છે એનું નામ છે માંતલાઈ ગામ તો આ ગામ છે ત્યાં સૌથી મોટું યોગ કેન્દ્ર બનાવવામાં આવશે આ જમ્મુ કાશ્મીરનું ગામ છે અને ઉધમપુર જિલ્લાની અંદર આવેલું છે સૌથી મોટું યોગ કેન્દ્ર બનશે જમ્મુ કાશ્મીરમાં હાલમાં નીચેમાંથી કયો દેશ ભારતમાં ઉર્જા સંક્રમણ પ્રોજેક્ટ્સ માટે €1 બિલિયન પ્રદાન કરવાની જાહેરાત કરી છે તો કયા દેશે €1 બિલિયન યુરોનું ઇન્વેસ્ટમેન્ટ કરવાની જાહેરાત કરી છે જર્મની તો આન્સર આવશે જર્મની તો 20મી ડિસેમ્બરનો વિડીયો આ સાથે સમાપ્ત કરીએ મળીએ આવતીકાલે 21મી ડિસેમ્બરના વિડીયોમાં ત્યાં સુધી રજા લઈએ આવજો બાય બાય ગુડ નાઇટ શુભરાત્રી થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન